જે બીમારી વિશે લોકો બીજાને કહેતા પણ શરમાય છે અને ટ્રીટમેન્ટ પણ લેતા શરમાય છે, અને તે લોકો એ તકલીફને શરમને હિસાબે સહન કર્યા કરે છે, એટલે તકલીફ વધી જાય છે. તો આજે આપણે વાત કરીએ છીએ મસા વિશે. આયુર્વેદમાં મસાનું બહુ વિસ્તારથી વર્ણન કરેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં જોશું અને હું તમને થોડી ટિપ્સ આપીશ કે જેમાં તમારે ઘરગથ્થુ ઇલાજ હશે, આયુર્વેદિક ઔષધિ છે, ખાનપાન સંબંધિત ચીજ હશે, તમારે શું પરેજી કરવાની છે, તમારે શું આહાર વિહાર લેવાનો છે, તેનું વર્ણન આપણે આજે આ વિડીયોમાં જોશું. તો આયુર્વેદમાં મસાને અર્શ કહેવામાં આવે છે. એટલે અર્શ એટલે પાઇલ્સ, મસા, અને તેનું આયુર્વેદમાં બહુ વિસ્તારથી વર્ણન કરેલ છે. હરિવદ પ્રાણાની શૃણ્યતી પીડયતી ઇતિ અર્શ, એટલે કે જે તમને શત્રુની સમાન પીડા આપે છે એને અર્શ કે મસા કહેવામાં આવે છે. તેમાં શું થાય છે કે તમારી ગુદવલીમાં અંકુર ઉત્પન્ન થાય છે અને તમારા મળનો વેગ પણ રોકે છે અને મળમાં અવરોધ કરે છે, અને તેમાં ફુલાવો થાય છે, તેને મસા કહેવામાં આવે છે. આયુર્વેદમાં બે પ્રકારના મેનલી મસા કહેવાય છે, એક શુષ્ક અર્શ અને એક સ્ત્રાવ્ય અર્શ. શુષ્ક અર્શ એટલે જેમાં સ્ત્રાવ કેવું કાંઈ સૂકા મસા, અને સ્ત્રાવ્ય અર્શ એટલે જેમાં લોહી નીકળે છે, દૂષતા મસા, એને સ્ત્રાવ્ય અર્શ કહેવામાં આવે છે. અને દોષો અનુસાર પણ આયુર્વેદ શાસ્ત્રમાં મસાના પ્રકાર કીધેલા છે: વાત, પિત્ત, કફજ, ત્રિદોષજ અને રક્તજ. આ રીતે આયુર્વેદ શાસ્ત્રમાં અલગ અલગ પ્રકારના મસા કીધેલા છે, અને એની સારવાર અને ચિકિત્સા અને લક્ષણો પણ અલગ અલગ છે. કોઈ વ્યક્તિ વધારે પડતું તીખું, ખારું, ગરમ મસાલા વાળો ખોરાક ખાય છે, ગુસ્સો કરે છે, રાત્રિના ઉજાગરા કરે છે, ટેન્શન લે છે, તો તેના કારણે પિત્ત વધે છે અને પિત્તજ અર્શ થાય છે. અને આ પિત્ત લાંબો સમય સુધી કોઠામાં અને રહેશે તો તે રક્ત ધાતુને પણ દૂષિત કરે છે અને રક્ત અર્શ પણ થાય છે. રક્ત અર્શ એટલે તેમાં તમારે લોહી પડે છે. આયુર્વેદમાં મસા થવાનું સૌથી મોટું કારણ કબજિયાત કીધેલું છે. તો કબજિયાત દૂર કરવી પડે, મસા સારા કરવા પડે. જ્યાં સુધી તમારી કબજિયાત દૂર થાય નહીં ત્યાં સુધી તમારે મસાની તકલીફ સારી થાય નહીં. અને ઘણા લોકો રેગ્યુલર લેક્ઝેટિવ એટલે કે કબજિયાત માટે પાવડર, ચૂર્ણ કે ગોળી લેતા હોય છે, જે યોગ્ય નથી, કારણ કે એની તમને આદત પડી જાય છે. તો આયુર્વેદ અનુસાર આપણે એવું લેક્ઝેટિવ કે એવું તમારે લેવું જોવે દ્રવ્ય કે જે તમને નેચરલ વિરેચન, એટલે કે તમારા શરીરને આદત પણ પડે નહીં અને આરામથી તમને સુખ વિરેચન થાય, જેને આયુર્વેદમાં મૃદુ વિરેચન કહેવામાં આવે છે. તો આપણે આ મૃદુ વિરેચનમાં આયુર્વેદમાં શું લઈ શકીએ તેની વિશે જાણીએ. અને આ મૃદુ વિરેચનની તમારા શરીરને આદત પણ પડતી નથી, તો આપણે મૃદુ વિરેચનમાં શું લઈ શકીએ તેની વિશે માહિતી આપી. તો સૌથી પહેલા આવે છે માખણ. ઘરે બનાવેલું તાજું માખણ તમે રાત્રે ગાયના દૂધમાં 1 ચમચી સાકર નાખીને 1 ચમચી માખણ નાખી અને રેગ્યુલર લઈ શકાય છે. જેના કારણે શું થાય છે કે માખણનો સ્નિગ્ધ ગુણ અને શીત ગુણના કારણે તમને આરામથી મળ પણ સાફ આવે છે અને ગુદની જગ્યામાં બળતરા અને દુખાવામાં પણ રાહત થાય છે. વાત, પિત્ત, રક્ત અર્શમાં આ ચિકિત્સા બહુ જ ઉપયોગી છે. બીજું કે કોઈ ગર્ભિણી છે તેને પણ જો કબજિયાત છે તો પણ તે આ આસાનીથી લઈ શકે છે અને તેને કોઈ નુકસાન કરતું નથી. જો ગર્ભિણીને વધારે પડતી કબજિયાત હોય તો તે ગાયના દૂધમાં 1 ચમચી ગાયનું ઘી અને 1 ચમચી સાકર નાખીને પણ લઈ શકે છે. આ સિવાય કાળી સૂકી દ્રાક્ષ અને અંજીરનો પ્રયોગ પણ તમે કબજિયાત માટે કરી શકો છો. આ માટે તમારે 10 થી 15 દાણા કાળી સૂકી દ્રાક્ષ રાતે પલાળી દેવાના અને 1 થી 2 અંજીર પલાળી દેવાના, જે તમારે સવારે ભૂખ્યા પેટે નૈણા કોઠે લેવાના હોય છે. એના કારણે શું થાય છે કે કાળી સૂકી દ્રાક્ષ અને અંજીર શીત છે, એટલે કે શીતળ છે, એટલે તમારા કોઠાની ગરમી પણ ઓછી કરશે, પિત્ત પણ ઓછું કરશે અને ગુદ માર્ગમાં થતી બળતરા પણ ઓછી કરશે, અને સ્નિગ્ધ ગુણના કારણે તમારો મળ પણ આસાનીથી સાફ કરશે. અંજીર અને કાળી સૂકી દ્રાક્ષનો વાત, પિત્ત, કફ અને રક્તજ અર્શમાં ખૂબ જ ઉપયોગ બતાવેલો છે. આ સિવાય રક્તજ અર્શમાં તમારું લોહી જવાના કારણે HB ડાઉન થઈ જાય છે, એટલે લોહીના ટકા ઓછા થઈ જાય છે. જે કાળી સૂકી દ્રાક્ષ અને અંજીર ખાવાથી HB પણ તમારું વધે છે અને તમને નબળાઈ અને વીકનેસમાં પણ ફાયદો થાય છે. આયુર્વેદ પ્રમાણે તમે મુલેઠીનું ચૂર્ણ એટલે કે આપણા પ્રમાણે જેઠીમધનું ચૂર્ણ મૃદુ વિરેચક છે અને આયુર્વેદમાં તેને રસાયણ કીધેલું છે.
તે 1 થી 2 ચમચી રોજ તમે લઈ શકો છો. અને તે ચૂર્ણ સ્વાદમાં પણ મીઠું હોય છે, એટલે તેનું સેવન બાળકો પણ આસાનીથી કરે છે અને બાળકોને પણ કબજિયાતમાં ફાયદો થાય. જો તમારા બાળકોને કબજિયાત રહેતી હોય તો મુલઠી ચૂર્ણ રોજ તમે 1 થી અડધી ચમચી 2 ટાઈમ તેને આપી શકો છો અને તે કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી ને એકદમ નિર્દોષ ચૂર્ણ છે. આ સિવાય તમે હરડે ચૂર્ણ અને ગોળ પણ જમ્યા પહેલા લઈ શકો છો, પરંતુ જો તમને વધારે પડતું પિત્ત રહેતું હોય તો તમે હરડે ચૂર્ણને ઘીમાં શેકીને, એટલે કે એને આયુર્વેદમાં ઘૃતપુષ્ટ હરડે કહેવાય છે, જે પણ તમે રાત્રે 1 થી 1.5 ચમચી ગરમ પાણી સાથે લઈ શકો છો. આ સિવાય તમને વધારે પડતી જ કબજિયાત રહેતી હોય તો હરડે ચૂર્ણને એરંડાના તેલમાં શેકીને પણ લઈ શકાય છે, જેને એરંડપુષ્ટ હરડે ચૂર્ણ કહેવાય છે. આજે આપણે કબજિયાત માટેના આ ઉપાય કહ્યા, તે તમારે બધા જ ઉપાયો લેવાના નથી. 1 થી 2 જ તેને તમારે પ્રયોગમાં લેવાના નથી. બધા જ ઉપાયો એક સાથે પ્રયોગમાં લેવાના નથી. આ સિવાય આયુર્વેદમાં કહેલું છે કે વેગાન ન ધાર્યતે, એટલે કે આયુર્વેદમાં 13 પ્રકારના અધારણીય વેગ કીધેલા છે. તેમાં મળ મૂત્ર મેઇન છે. જો તમને મળ કે મૂત્રનો વેગ આવ્યો હોય તો તમારે રોકવાનો પણ નથી અને ફોર્સફુલી તે કરવાનો પણ નથી. જો તમે વેગ રોકો છો તો પણ તે મસા થવાનું કારણ છે અને તે ફોર્સફુલી કરો છો તો પણ તે મસા થવાનું કારણ છે. આ સિવાય તમારે વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ કરવાનો નથી, ઇન્ડિયન ટોયલેટનો ઉપયોગ કરવાનો છે, જેથી તમારા પેટના મસલ્સ ઉપર જોર આવે છે અને તે તમારો મળ આસાનીથી સરકાવે છે. આ સિવાય અવગાહ શેક, એટલે કે તમારે ગુદના ભાગે શેક લેવાનો છે. એના માટે તમારે થોડું પાણી ગરમ કરવાનું છે અને તેનો શેક લેવાનો છે. તેમાં તમારે થોડી હળદર અથવા ત્રિફળા કાઢા પણ નાખી શકાય છે અને 10 થી 15 મિનિટ તમારે શેક કરવાનો છે. તમારે ટોયલેટ ગયા પહેલા અને ટોયલેટ ગયા પછી પણ તેનો શેક કરવાનો છે. આના કારણે શું થશે કે તમારા મળના સ્પિંક્ટર એટલે મસલ ઢીલા પડશે અને તમારો સોજો ઓછો થશે, દુખાવો ઓછો થશે અને બળતરા ઓછી થશે. આ સિવાય લોકલ એપ્લિકેશન, એટલે કે ગુદમાર્ગમાં લગાડવા માટે માર્કેટમાં ઘણી બધી ટ્યુબ ઓઇન્ટમેન્ટ મળે છે, તો પણ આપણે એના કરતાં પણ બેનિફિટ મળે એવો પ્રયોગ તમને કહીશ કે આયુર્વેદમાં કીધેલું છે જાત્યાદિ ઘૃત છે, જાત્યાદિ તેલ છે, યષ્ટિ મધુ ઘૃત છે, શતદ્રોધ ઘૃત છે, જે તમે ટોયલેટ ગયા એની પહેલા પણ લગાડવાનું છે અને ટોયલેટ જેવો શેક લઈને પછી પણ લગાડવાનું છે, જેથી રક્તાજર્શમાં તમને બળતરા, દુખાવો અને રક્તસ્રાવમાં પણ ફાયદો થશે. અને રાતે સૂતી વખતે તમે ઘીમાં બોળેલું પીચું, એટલે કે શતાવરી ઘૃત કે જાત્યાદિ ઘૃતમાં બોળેલું પોતું પણ લોકલ જગ્યા પર લગાડીને સૂઈ શકો છો, જેના કારણે ત્યાં તમારો રૂજ આવશે અને તમને જે બળતરા, દુખાવો અને લોહી પડે છે તેમાં ફાયદો થશે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં ધૂપન ચિકિત્સા આપેલી છે. ધૂપન ચિકિત્સા એટલે તમારે લોકલ પાર્ટ એટલે ગુદમાર્ગ પર ધુવાડો લેવાનો. એને માટે તમારે એક ધૂપન પાત્ર લેવાનું છે. એ ન હોય તો એક માટીનું કોડિયું લઈ તેમાં ગાયનું છાણ નાખવાનું છે. તેની ઉપર તમારે હળદર અથવા લીમડાના સૂકા પાનનો ચૂર્ણ નાખી અને એનો શેક લેવાનો છે, જેના કારણે તમને ત્યાં ઇન્ફેક્શન હોય, પરવું આવતું હોય કે લોહી પડતું હોય એમાં ફાયદો થશે. આમ તો આયુર્વેદ શાસ્ત્રમાં ધૂપન માટે ઘણી બધી ઔષધિ આપેલી છે, પણ હળદર અને લીમડાના પાનનો પાવડર તમને ઇઝીલી મળી જાય છે અને તમે ઘરે આસાનીથી કરી શકો છો, જેના કારણે તમને લોકલ પાર્ટ પર ઇન્ફેક્શન થતું હોય તો એ પણ અટકે છે, લોહી પણ જાતું અટકે છે અને બળતરા અને દુખાવામાં પણ ફાયદો થાય છે. ઔષધિ ચિકિત્સા સિવાય તમારી ખાવા પીવાની પરેજી, જેમાં તમારે તાજો અને સુપાચ્ય હલકો ખોરાક લેવાનો છે, જેમાં તમે ભાતનું પણ સેવન કરી શકો છો, મગની દાળ, મસૂરની દાળ જે ઘીમાં વઘારીને તમારે લેવાની છે, જેથી તમને વધારે બેનિફિટ થાય. આ સિવાય અડદની દાળ, છોલે, રાજમા, ચણા વગેરેનું સેવન કરવું નહીં, કારણ કે તે ઉષ્ણ એટલે ગરમ છે અને પચવામાં પણ ભારે છે. ગરમ ખોરાક લેવો નહીં, વધારે પડતા ગરમ મસાલાવાળા ખોરાક લેવાની અને વધારે પડતા ભારે ખોરાક, બેકરી ચીઝ વગેરે પણ લેવું નહીં. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે વિરુદ્ધ આહાર કે જે એકબીજાના વિરુદ્ધ હોય, જેમ કે દૂધ અને ડુંગળી, એવો ખોરાક પણ લેવો નહીં. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં તક્ર એટલે કે છાશનો પ્રયોગ પણ મસા માટે કહેલો છે, તો તેમાં તમારે છાશમાં ધાણા જીરું નાખીને પણ લઈ શકાય. જો તમને રક્તજ અને પિત્તજ અર્શ હોય એટલે કે
દૂધતા મસા હોય તો તમે છાશમાં સાકર નાખીને પણ તેનું સેવન કરી શકો છો. આ સિવાય જો તમને કફ જ અર્શ છે એટલે કફના મસા છે તો છાશને તમે ધાણા જીરું વગેરે નાખીને વઘારીને પણ મસાલાવાળી પણ છાશ લઈ શકો છો. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં તકરારીશનું પણ સેવનનું કહેલું છે. તો 10 થી 15 ml તકરારીશ તમે 2 ટાઈમ ગરમ પાણી સાથે જમીને લઈ શકો છો. તેનાથી પણ તમને મસામાં ફાયદો થશે. તકરારીશ એ એક આયુર્વેદ પ્રવાહી દવા છે જે તમને કોઈ પણ આયુર્વેદ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી શકે છે. જે લોકોને વધારે પડતું કામ રહે છે, વધારે પડતું બળનું કામ રહે છે, તે લોકોએ હળવો વ્યાયામ કરો અને જે લોકોનું બેઠાડું જીવન છે એને થોડો વધારે વ્યાયામ કરો જેથી તમારી પાચન શક્તિમાં ફાયદો થાય અને તમને કબજિયાતમાં પણ ફાયદો થાય, જેના કારણે તમને મસામાં પણ ફાયદો થાય. જે જગ્યા જે આસન પર તમે બેસો છો એ વધારે પડતું કઠણ પણ ન હોવું જોઈએ, તેના કારણે પણ મસાની તકલીફ વધી જાય છે. આ સિવાય તમને વધારે પડતું ચિંતા, સ્ટ્રેસ વગેરે રહેતું હોય તો તે પણ ઓછું કરવું, કારણ કે ચિંતા, સ્ટ્રેસને કારણે તમારું પાચન બગડે છે અને પાચન બગડવાને કારણે તમારું એબ્ઝોર્પ્શન એટલે કે શોષણ વ્યવસ્થિત પાચન ખોરાકનું થતું નથી અને કબજિયાત વધે છે અને કબજિયાત વધવાને કારણે મસાની તકલીફમાં પણ તકલીફ થાય છે. તો તમારે ચિંતા અને સ્ટ્રેસથી મુક્ત રહેવું. ઘણીવાર એવું હોય છે કે રોગ આપણે શરીરમાં છે તો શરીરના રોગની ચિકિત્સા કરતા હોય છે, પણ માનસિક તકલીફને કારણે રોગ વધતો હોય એટલે કે પાચન બગડતું હોય તો આપણે માનસિક ચિકિત્સા પણ કરવી જરૂરી છે. એના માટે તમારે આસન, પ્રાણાયામ, ધ્યાન, યોગા વગેરે કરવું જેથી તમારો સ્ટ્રેસ અને ચિંતા પણ દૂર થાય અને તમારું પાચન પણ સુધરે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં અનુવાસન બસ્તી અને માત્રા બસ્તીનો પણ ઉલ્લેખ કરેલો છે. માત્રા બસ્તી બહુ ઓછા પ્રમાણમાં તેલ કે ઘી તમારે ગુદા વાટે ચડાવવાનું હોય છે, જેને વાતિક મસા એટલે કે વાતના મસા હોય છે, વાયુને કારણે મસા થયા હોય છે, ગુદનો માર્ગ ડ્રાય રહેતો હોય છે, જગ્યા એકદમ કઠણ રહેતી હોય છે, તો તેમાં રેગ્યુલર જાત્યાદી તેલ અથવા જાત્યાદી ઘૃતની માત્રા બસ્તી લઈ શકાય છે, જે તમે યોગ્ય આયુર્વેદ ચિકિત્સકની સલાહ લઈને પણ લઈ શકો છો અને પછી તમે રેગ્યુલર ઘરે પણ લઈ શકો છો. આ સિવાય તમે તમારી ઉંગલી એટલે કે આંગળી દ્વારા રેગ્યુલર જાત્યાદી ઘૃત પણ લગાડી એટલે કે ઘી પણ લગાડી શકો છો. આયુર્વેદમાં અર્શ એટલે કે મસાની મેઇનલી 4 ચિકિત્સા બતાવેલી છે: ઔષધિ ચિકિત્સા, શસ્ત્ર ચિકિત્સા, ક્ષાર ચિકિત્સા અને અગ્નિ ચિકિત્સા. અગ્નિ ચિકિત્સા એટલે કે અગ્નિકર્મ, લોકલ જગ્યા પર અગ્નિકર્મ કરવું. જેને મસાની તકલીફ ઓછી હોય છે તેને ઔષધિ એટલે કે દવાથી મસા સારા થઈ જાય છે. જેને થોડી વધારે તકલીફ હોય છે એટલે કષ્ટ સાધ્ય કે જેની ચિકિત્સા એટલે કે દવા લાંબો સમય ચાલે છે પછી તેને મસા સારા થાય છે. પણ ઘણા લોકોને ઔષધિ એટલે કે દવાથી મસા સારા થાય એવા હોતા નથી અને આયુર્વેદ શાસ્ત્રમાં અસાધ્ય અવસ્થા કીધેલી છે. તો તેમાં તમે શસ્ત્ર ચિકિત્સા એટલે કે તમારે ઓપરેશન કરાવવાનું છે, જે તમારે યોગ્ય આયુર્વેદ ડોક્ટરની સલાહ લઈને તેનું ઓપરેશન કરાવવાનું હોય છે. આયુર્વેદમાં શસ્ત્ર કર્મનું પણ આવી રીતે વર્ણન કરેલ છે. આ ઉપરાંત મસામાં અગ્નિકર્મ અને ક્ષાર કર્મનો પણ પ્રયોગ બતાવેલો છે, જે તમારે યોગ્ય આયુર્વેદિક ચિકિત્સક ડોક્ટરની સલાહ અંતર્ગત જ લેવું, કારણ કે તે તમારે ઘરે લેવું શક્ય નથી.